હેલો ફૂડીઝ, ધૈર્યાસ ક્રિએશન ગુજરાતીમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. ને હું છું ધૈર્યા. તો આજના વિડીયોમાં હું તમારી સાથે બજારમાં મળે તેવી મેથી મસાલા ભાખરીની રેસીપી શેર કરવા જઈ રહી છું, જેને તમે 15 દિવસ સુધી સ્ટોર કરી શકશો. અને આ ભાખરી બનાવ્યા પછી એ નરમ નહીં પડે અને એવી ને એવી ક્રિસ્પી અને ખાતા જ મોંમાં બુરુબુરું થઈ જાય એવી હશે. તો આ ભાખરી બનાવવા માટે આપણે અડધો કપ જેટલી મેથી લઈ લીધી છે, જેને પાણીથી વોશ કરી લીધી છે અને ચાળણીમાં આવી રીતે નીતરવા માટે મૂકી દીધી હતી, જેથી જે વધારાનું પાણી છે એ નીકળી જાય. તો આ પ્રોસેસ કરવી ખૂબ જ જરૂરી છે. જો અગર મેથીમાં પાણી રહેશે તો લોટ બાંધતી વખતે લોટ છે નરમ પડી જાય છે. તો અહીં ભાખરી માટે આપણે કઠણ લોટની જરૂરિયાત છે. તો આવી રીતે મેથીને ધોયા બાદ હાથની મદદથી નીચોવી લેવાનું. અહીં મેથીનું પ્રમાણ તમે તમારા સ્વાદ અકોર્ડિંગ ઉપર નીચે કરી શકો છો, પણ આટલા માપ પ્રમાણે આટલી મેથી ઇનફ છે. હવે ચાકુની મદદથી આપણે એને ઝીણી ઝીણી સમારી લેશું. તમે ઈચ્છો તો એઝ ઇટ ઇઝ પાનનો ઉપયોગ કરી શકો છો. અહીં મેં બિલકુલ પણ કૂણી ડાળીઓનો ઉપયોગ નથી કર્યો, એટલે જે મેથીમાં કૂણી ડાળીઓ હોય એનો આપણે ઉપયોગ નથી કરવાનો, જેના કારણે મેથીની જે ભાખરી છે કડવી બને છે. આપણે ફક્ત પાનનો જ ઉપયોગ કર્યો છે. તો અહીં બધી મેથીને આપણે ચોપ કરી લીધી છે, તમે જોઈ શકો છો. હવે આને આપણે મૂકી દઈશું સાઈડમાં. આપણે બીજો મસાલો બનાવી લઈશું, જેના માટે મેં ખાંડડી અને દસ્તો લઈ લીધો છે. તો ખાંડડીની અંદર ભાખરીનો ટેસ્ટ વધારવા માટે આપણે અડધા ઇંચ જેટલો આદુના ટુકડાને આવી રીતે રફલી ચોપ કરીને નાખીશું. સાથે તીખાશ માટે હું અહીં લવિંગિયા મરચાંનો ઉપયોગ કરી રહી છું. તો મેં 2 જેટલા મરચાં લીધા છે, એને પણ આપણે રફલી ચોપ કરી લઈશું અને આની એક પેસ્ટ બનાવી લઈશું. તમે ઈચ્છો તો મિક્સર જારમાં પણ આની પેસ્ટ તૈયાર કરીને રાખી શકો છો. તો આ પેસ્ટ આપણી તૈયાર થઈ ચૂકી છે. હવે આ પેસ્ટને આપણે સાઈડમાં મૂકી દઈશું. અહીં એક નાનકડા પેનની અંદર 1 ટેબલ સ્પૂન જેટલું મેં તેલ લીધું છે. તેલ આપણું ગરમ થઈ ચૂક્યું છે, તો 2 ચપટી જેટલી હિંગ નાખીશું. અને હિંગ નાખ્યા બાદ આપણે આદુ અને મરચાંને જે ખાંડીને રાખ્યા હતા એ નાખી દઈશું. આમ કરવાથી આદુ અને મરચાંની કચાશ પણ દૂર થઈ જાય છે અને ભાખરીમાં ફ્લેવર પણ ખૂબ જ સરસ આવે છે. જો તમે લસણ ખાતા હો તો લસણનો પણ ઉપયોગ કરી શકો છો. એનાવાળી ભાખરી પણ ખૂબ જ સરસ લાગે છે, કારણ કે મેથી અને લસણનું કોમ્બિનેશન શિયાળામાં બધાને ભાવે તેવું હોય છે. હવે આદુ અને મરચાંની પેસ્ટને આપણે 30 સેકન્ડ સુધી સાતળી લીધી છે. બહુ વાર નથી સાતળવાની, નહીં તો એ કડવો ટેસ્ટ કરી શકે છે. આ ભાખરીનો સ્વાદ વધારવા માટે આપણે 1/4 કપ જેટલી બારીક સમારેલી કોથમીર નાખીશું. કોથમીર એડ કરવાથી એક તો સ્વાદ સારો આવે છે, સાથે સાથે ભાજીની કડવાશ પણ નથી લાગતી. હવે આ બંનેને આપણે 1.5 થી 2 મિનિટ સુધી સાતળી લઈશું. તો તમે જોશો કે ધીરે ધીરે જેમ જેમ સતળાશે તેમ તેમ મેથીમાંથી પાણી છૂટું પડતું જશે. હવે આ સમયે આ મેથી ફટાફટ પાકી જાય માટે સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું. 1/2 ટીસ્પૂન જેટલી હળદર પાવડર નાખી દઈશું અને બંનેને સારી રીતે મિક્સ કરી લઈશું. હળદર પાવડર આ સમયે નાખવાથી કલર ખૂબ જ સરસ આવે છે. તો જોઈ શકો છો બિલકુલ પણ ભાજી આપણી છે એ કાળી નથી પડી, મેથી બિલકુલ પણ કાળી નથી પડી. તો અહીંયા બંનેને આપણે 1.5 મિનિટ સુધી સાંતળી લીધું છે. તો 1.5 મિનિટ પછી તમે જોઈ શકો છો ભાજી એકદમ શ્રિંક થઈ ચૂકી છે અને પાણી પણ છૂટું પડવા માંડ્યું છે. તો હવે આ સમયે 1 ટીસ્પૂન જેટલું કશ્મીર લાલ મરચું પાવડર, 1 ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર નાખીને ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને મસાલાઓને ભાજી સાથે એકદમ મિક્સ કરી લઈશું, જેથી જે મસાલાઓની ફ્લેવર છે ભાજીમાં પણ લાગી જાય અને મસાલાઓ આપણા બળી પણ ન જાય. મસાલાઓ નાખવાથી જે ભાજીમાંનું પાણી હતું એ મસાલાઓએ સોક કરી લીધું છે, એટલે કે મસાલાઓ આપણા પાકી ચૂક્યા છે. હવે આને આપણે સાઈડમાં મૂકી દઈશું. હવે ભાખરી બનાવવા માટે આપણે બાઉલની અંદર 1.5 કપ જેટલો ઘઉંનો રોટલીનો લોટ લીધો છે, જે નોર્મલી આપણે સૌ કોઈના ઘરમાં હોય છે. ભાખરીનું ટેક્સચર સારું આવે ને ક્રિસ્પી બને એ માટે કરીને 2 ટેબલ સ્પૂન જેટલો આપણે ભાખરીનો કરકરો લોટ ઉમેરેલો છે. સાથે ટેસ્ટ વધારવા માટે આપણે 2 ટીસ્પૂન જેટલા તલ ઉમેરીશું. ભાખરીનો કરકરો લોટ છે એનો વધારે ઉપયોગ નહીં કરવાનો, નહીંતર પાછળથી જ્યારે આપણે ભાખરી વણશું તો એ છૂટું છૂટું પડી જાય છે. એ માટે કરીને 2 ટેબલ સ્પૂન જેટલું જ આપણે વાપરેલું છે. હવે ભાખરીનો સ્વાદ સારો આવે ને એ માટે કરીને આપણે 1/4 ટીસ્પૂન જેટલો અજમો લીધો છે, જેને આવી રીતે હાથોની મદદથી ક્રશ કરીને એડ કરેલું છે. ત્યારબાદ આની અંદર જે આપણે મેથીને સાંતળીને રાખેલી હતી એ બધો મસાલો નાખી દઈશું. આપણે મેથી સાંતળતી વખતે જ અંદર મીઠું નાખી દીધું હતું, એટલે આ સમયે આપણે મીઠું નાખવાની જરૂર નથી. હવે હાથોની મદદથી આને મસળીને સારી રીતે મિક્સ કરી લઈશું, જેથી જે મેથી છે એ લોટમાં સારી રીતે મિક્સ થઈ જાય. હવે આની અંદર આપણે મોણ નાખીશું. તો ભાખરીમાં થોડુંક ચડિયાતું જ મોણ હોય છે, તો મોણ આપણે કેટલું નાખવું? તો આવી રીતે મિક્સ કરી લીધા બાદ મુઠ્ઠી વડે એટલું મોણ નાખવાનું છે. જો માપમાં કહું તો 4 થી 5 ટેબલ સ્પૂન જેટલું આપણે મોણની જરૂરિયાત પડશે. હવે આની અંદર આપણે પાણીનો ઉપયોગ બિલકુલ ઓછો કરવાનો છે. તો ફક્ત આવી રીતે હાથમાં લઈને છાંટો મારશો એટલે લોટ બંધાવા લાગશે. ભાખરીનો લોટ થોડો કડક જ હોય છે, એટલે બિલકુલ પણ સોફ્ટ ન થાય એ રીતે આપણે લોટને અહીં બાંધવાનો છે. તો આવી રીતે જો માપમાં કહું તો 3 થી 4 ટેબલ સ્પૂન જેટલું પાણીની જરૂરિયાત આપણે પડી છે. ફરી પાછું થોડુંક પાણી નાખીને
સારી રીતે લોટને મસળી લેશું અને આને આપણે 15 મિનિટ માટે રેસ્ટ માટે મૂકી દઈશું. તો 15 મિનિટ પછી તમે જોઈ શકો છો કે લોટ સારો એવો સેટ થઈ ચૂક્યો છે. તો હવે આનામાંથી આપણે એક નાનો લોયો કાપી લેશું અને એની આપણે આવી રીતે ભાખરી વણ લેશું. તો અહીં તમારે બહુ મોણ પણ નથી નાખવાનું. જો બહુ મોણ નાખશો તો જે ભાખરી છે વણાશે નહીં, તૂટી જશે. એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો આવી રીતે થોડોક લોયો લઈને મેં આવી રીતે મીડિયમ થિકનેસની એક રોટલી વણી લીધી છે. તો આપણે આનામાં મુઠ્ઠી પડતું મોણ નાખ્યું છે, જેના કારણે એની જે સાઈડની એજીસ છે એ ફાટવા માંડે છે. તો આવી રીતે તમે એને જોઈન્ટ કરીને પાછું વણી શકો છો. તો અહીં મેં એક રોટલીની સાઇઝની રોટલી વણી લીધી છે. હવે એક વાટકીની મદદથી આપણે એને કટ કરી લેશું, જેથી જે બધી ભાખરીઓ છે એ માર્કેટમાં મળે એવી સાઇઝની તૈયાર થાય. તો તમે એની જોઈ શકો છો થિકનેસ ના તો બહુ જાડી છે, ના તો બહુ પાતળી છે. તમે ઈચ્છો તો ખાલી નાની નાની વણીને તૈયાર કરી શકો છો, પણ બજાર જેવી દેખાવ માટે આપણે એને વાટકીની મદદથી કટ કર્યું છે. તમે ગ્લાસનો પણ ઉપયોગ કરી શકો છો. તો અહીં બધી ભાખરીઓ આવી રીતે મેં વણી લીધી છે. હવે એક તવો ગરમ કરવા માટે મૂકી દીધો છે, જેના ઉપર જે આપણે પહેલાં વણીને તૈયાર કરેલી ભાખરી હોય એ મૂકી છે. એટલે જે પહેલાં વણેલી હોય એ ભાખરીને પહેલાં શેકવીની, એના પછી જે પાછળથી ભાખરીઓ શેકાણી હોય એને પાછળથી શેકવી. તો આવી રીતે એક બાજુ શેકાયા બાદ એને ફ્લિપ કરી દઈશું અને હવે આના ઉપર થોડું થોડું ઘી લગાવીશું. તો ભાખરીને જ્યારે ઘીમાં શેકીએ છીએ ત્યારે એનો ફ્લેવર ખૂબ જ ઇન્હેન્સ થઈને આવે છે. પણ તમે ઈચ્છો તો તેલનો પણ ઉપયોગ કરી શકો છો. તો ભાખરી વધારે ઘીમાં સ્વાદિષ્ટ લાગે છે. તો જાથું આવતું 2 થી 3 ટીપા નાખીને આપણે આવી રીતે ચમચીની મદદથી ફેરવી લીધું છે અને ફરી પાછું આપણે એને ફ્લિપ કરી દઈશું. તો બીજી તરફ પણ ફરી પાછું આપણે ઘી લગાવી લઈશું. તો ગેસની ફ્લેમને અત્યારે આપણે મીડિયમ કરી દીધી છે. તો સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર આપણે આ ભાખરીને જ્યાં સુધી ક્રિસ્પી ન થાય ત્યાં સુધી શેકવાની છે. તો બીજી તરફ પણ હવે આપણે ઘી લગાડી લઈશું. તો બધી ભાખરીઓ પર અહીં ઘી લાગી ચૂક્યું છે. હવે ભાખરીને માર્કેટ જેવી ક્રિસ્પી બનાવવા માટે ભાખરી પ્રેશરનો યુઝ કરી શકો છો. પણ યુઝ્યુઅલી બધાના ઘરોમાં ભાખરી પ્રેશર હોતું નથી, તો તમે અહીં મસોટાનો યુઝ કરી શકો છો. એટલે કે કિચન નેપકિન હોય એને આવી રીતે ફોલ્ડ કરી અને આવી રીતે દબાવીને શેકશો તો એ કડક ક્રિસ્પી બનશે. તો હવે આપણે મીડિયમ ફ્લેમ ઉપર જ ભાખરીને જ્યાં સુધી ક્રિસ્પી ન થાય ત્યાં સુધી આપણે આવી રીતે દબાવીને કડક થાય ત્યાં સુધી શેકી લેવાની છે. તો તમે જોઈ શકો છો નીચેથી પણ બદામી રંગની ભાખરી શેકાવા લાગી છે. તો ભાખરીમાં વધારે ડાર્ક સ્પોટ નથી હોતા, એ ગુલાબી બદામી રંગની જ હોય છે અને એને સ્લો ફ્લેમ મીડિયમ ફ્લેમ કરીને આપણે શેકવાની હોય છે. તો તમે જોઈ શકો છો ગુલાબી રંગના સ્પોટ આવવા લાગ્યા છે. હજી આ ભાખરી કાચી છે. તો આવી રીતે બંને સાઈડે દબાવીને આપણે એને શેકી લેવાની છે. આ ભાખરીને શેકાવામાં બિલકુલ પણ હાઈ ફ્લેમનો યુઝ નથી કરવાનો. હાઈ ફ્લેમનો યુઝ કરવાથી બંને સાઈડ સારી આવા બદામી કલર તો આવી જશે, પણ અંદરથી એ ભાખરી સોફ્ટ થઈ જશે. જ્યારે તમે એને સ્ટોર કરશો તો એ 15 દિવસ સુધી સ્ટોર નહીં થઈ શકે અને ભાખરી ઠંડી થઈ ગયા બાદ એ અંદરથી સોફ્ટ રહે છે. તો તમે જોઈ શકો છો, કલર જોઈને જ તમને ખ્યાલ પડી જતો હશે કે આ ભાખરી કેટલી સરસ તૈયાર થઈ છે. જોઈ શકો છો. તો હવે આ બધી ભાખરીઓને આપણે કાઢી લઈશું અને બીજો બેચ પણ હું શેકીને તૈયાર કરી લઈશ. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો બજાર કરતાં સસ્તી અને સારી એવી મેથી મસાલા ભાખરી આપણે ઘરે તૈયાર થઈને આવી છે. તો આ ભાખરીને તમે 15 દિવસ સુધી એરટાઇટ કન્ટેનરમાં સ્ટોર કરીને રાખી શકો છો. હું તમને થોડુંક સાઉન્ડ સંભળાવીશ કે જો આ કેટલી ક્રિસ્પી બની છે ભાખરી. એકદમ બિસ્કિટ ભાખરી જેવી મસાલા મેથી ભાખરી આપણી તૈયાર થઈ છે. હવે તોડીને પણ તમે જોઈ શકો છો આરામથી તૂટી જાય એવી છે અને મોંમાં મૂકતા ઓગળી જાય તેવી ભાખરી તૈયાર થઈ છે. તો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી તમને કોઈ પણ કારણસર ગમી હોય અથવા હેલ્પફુલ થઈ હોય તો પ્લીઝ મને સપોર્ટ કરજો. મને સપોર્ટ કરવા માટે તમે મારા વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. બાજુમાં આપેલી બેલ બટનને દબાવીને ઓલનો નોટિફિકેશન દબાવજો, જેથી મારા આવનારા વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. હું ફરી મળીશ હજી એક આવી જ નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. બાય, ટેક કેર. થેન્ક્સ ફોર વોચિંગ.